खा गई, मछली खा गई, दिलदार
दिलदार खा गई छोकरिया। बुढ़ा खा गई जवान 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 को खा गई दिलदार।
द्वारिकानुदास द्वारिकारे ओम नमः હેમંતરામ દુધરેજીયા, ખૂબ આપને સારા ભજનો સંભળાવ્યા. હર્ષક બાપુ આવી ગયા છે. કિશોરભાઈ જીતુગીરી બાપુનો હું વિનંતી કરું, અને લલિતાબેન તો બેન છે સાહેબ. હમણાં હું એની પાસે ગયો, મને કે દેવદાનભાઈ આ બધાએ જેટલા ભજનિકો છે, પછી વચ્ચે હું બારોડજીને પણ લઈ લઈશ, એટલે મને કે બધાએને આપણે પ્રેમથી સાંભળી. અને મેં તો બેન તમારી જ્યારે ઈચ્છા, અને આ બેન મારા બેન છે, હું વખાણ કરું એવી વાત નથી. સુરેશભાઈ મુંબઈથી અમારું એક સમજો કાનદાસ બાપુને વરેલો પરિવાર સાહેબ, સુરેશભાઈ કાનજીભાઈ પરમાર, એને જોરદાર તાળીઓની ગગડાથી. એવો એક અમારો હીરો મને આજ યાદ આવે છે, અમારો વિજય, સ્વર્ગસ્થ વિજયભાઈ. 2 વર્ષ પહેલાં હરિદ્વારને આંગણે ઈદ્રશ્ય સાહેબ નજરે તરે પણ જાના હૈ રહેના નહીં મરના વિશ્વા વિશ. લલિતાબેન વિજય તો વિજય, એનું શું મારે વખાણ કરવા. પણ આ બેને જ્યારથી પરમ પૂજ્ય કાનદાસ બાપુનું એને સાનિધ્ય મળ્યું, ત્યારથી અત્યાર સુધી એક ધારો જો જે ભાવના નિભાવી રાખી હોય અમારા લલિતાબેન ઘોડાદરા સાહેબ, વર્ષો ભ્યા ગયા એક, એમાં કાંઈ આમ આમ મોટે નહીં ભરતી નહીં હું તમને કહું આમ જો. અને બેન અમારા રાજી રાજી, કાનદાસ બાપુને બેન બહુ વાલા હતા અને બેનને કાનદાસ બાપુ વાલા હતા, એટલે એને સાંભળવા એક જીવનનો લાવો છે. અને બહુ અંતરની લાગણી, અંતરનો જે ભાવ, અને ભજનની દુનિયામાં બેને એક જે નોખી કેળી પાડી છે એ ખરેખર કૃપા કાનદાસ બાપુની. હું જયરામદાસ બાપુની યાદ કરું, પરબધામ અમારા એ અત્યારે મહાન તમારા પરબનો બાદશાહ કૃષ્ણદાસ બાપુને યાદ કરીએ. આવા સંતો મહાપુરુષોને પણ જીતુગીરી બાપુને હું વિનંતી કરું કે આપ બધાનો. જીતુગીરી બાપુએ મને સુરેશભાઈ એક બહુ સારી વાત કરી કાનદાસ બાપુની. મેં કીધું કે હું વચ્ચે વચ્ચે હું કાનદાસ બાપુને એટલા માટે યાદ કરું, જ્યાં જ્યાંથી મને પ્રસંગ મળ્યા છે એની પાસેથી આપને એમ થાય કે શું એ મહાપુરુષ, અને જે એક એક ગોમતીને કાંઠે જે બાવલીઓ જે ઝૂંપડી બાંધી સાહેબ, મને એમ કહેતા મને કે દેવદાનભાઈ પરબ પરબ ધામ છે કવિરાજ, પણ બાકીની જે બધી ડાળીઓ ફૂટીને એને ઝૂંપડી કહેવાય સાહેબ. હજી એ તમે જાઓ 52 ઝૂંપડી, આમ તો વધારે હોય તો એ ના નહીં, પણ ઝૂંપડીએ કોક તો જાયજો, પછી એના મહેમાન થાયજો. આખી રાત મહાપુરુષ જાગે, અને એમ કહેવાય છે કે આમ નજર કરી તો આપને એમ થાય ભજનના ફુવારા હજી, અને હજી આ ધરતી ધમધમતી હોય બેન એવું નથી લાગતું, કેવી બીક લાગે હે. અને કે બાપુ કાંઈ નહોતા કરતા, બાપુ પ્રેમ જ કરતા સુરેશભાઈ, પણ બાપુ જોયું તો માણસને એમ થાય કે હું બોલવું હોય કાંઈ ને બોલાઈ જાય બીજું થાય. આવો એનો એક ભજનનો કાનદાસ બાપુનો વિલ પાવર હતો. એટલે અંજારની અંદર અતંજાર જીતુગીરી બાપુ આવ્યા છે, વાત કરતા હતા મને કે મારા બાપુજી અર્જુનગીરી બાપુ, અને ત્યાં આવે પછી અંજારમાં કાપડી લોજ મોહનદાસ બાપુ કાપડી, ત્યાં બાપુ 2 મહિના સુધી કાનદાસ બાપુ કચ્છની ધરતીમાંથી મહેમાન ગતી કર્યા પછી. અને દેવદાનભાઈ હું તો એ કે મારા જન્મ પહેલાંની વાત કરું છું, ત્યારે તો એમ હોડકામાં જવાનું નવલખી બંદરેથી, અને પછી એમ કહેવાય છે કે એટલા ભજન કરે. અને જ્યારે કાનદાસ બાપુને જવાનું થાય પછી 15-20 માણસો કાનદાસ બાપુને એ કંડલા બંદરે એ હોડકામાં જ્યાં બિહારવા આવે, અને કાનદાસ બાપુ હોડકામાં બેહી પણ ગયા હોય અને સામે આમ બધા આમ જોતા હોય, અને એમાં કોઈની આંખમાં ભાઈ આંસુડા આવી જાય, અને આમ કાનદાસ બાપુની નજર પડે કે તમે રોવો છો કે બાપુ 2 મહિના સુધી તમે અમને એવા ભજનો સંભળાવ્યા, અમારી સાથે એવો સત્સંગ કર્યો, પણ અમને એમ થાય કે હજી બાવાજી રોકાય. સાહેબ નીકળેલા બાવાજી હોડકામાંથી પાછા ઉતરી અને પાછા 2 મહિનાના ધામા નાખે સાહેબ. કેવો પ્રેમ આપ્યો હોય છે એને. એક ડગલું મેં એ આગળ ભાયા તાથી જગ સંત, એક ડગલું અમારા કાનજી બાપાને 1 રૂપિયો એ મહાપુરુષે આપેલો સાહેબ, અને સુનીમાંથી સર્જન, અને આ ડગલેન પગલે કાનદાસ બાપુને હાલતા ચાલતા ઉઠતા બેહતા જો કોઈ યાદ કરતા હોય તો એવો અમારો એક પરમાર પરિવાર. જીતુ બાપુ તમને આવ્યા હોય અહીંયા મારી બાજુમાં, જીતુ બાપુને વિનંતી કરું કે બેનનો આદેશ છે એટલે જીતુગીરી બાપુને આપણે વિનંતી કરીએ, અને પછી જે જે ભજનિકો વચ્ચે વચ્ચે એક લોકસાહિત્યકાર આવ્યા છે એ એક જગમાલભાઈની સાનિધ્યમાં બહુ રહેવાવાળા, અને જગમાલભાઈ કાનદાસ બાપુની સાનિધ્યમાં રહેવાવાળા, એટલે એનું પણ આપણે સાહિત્યનો લાભ છે હું લેવરાવી લઈશ. પણ બહેનનો એવો આદેશ છે દેવદાનભાઈ બને ત્યાં સુધી આપણે જેટલા આવ્યા છે
टाइम ની પાબંદી ને રાખી અને મુના બાપુ ને પણ વિનંતી કરું કે બાપુ આપ હરસુગીરી બાપુ ને લઈ અને સંતો આવ્યા હોય એને લઈ અને અહીંયા સ્ટેજ ની સામે પધારો તો એવી સંતવાણી લઈ અને અતંજાર થી મેં તમને કીધું ને કે એમની સાથે અમારા એના સરપંચ અને લોકડાઉન ની અંદર એને ભજને એવા કરાવ્યા ભોજને એવા કરાવ્યા અને કાનદાસ બાપુ ની જગ્યામાંથી અમારા સુરેશભાઈ મુના બાપુ ની જે મહેનત થી અને એની જે આશીર્વાદ થી લલિતાબેને એમ કહેવાય છે કે દ્વારકાની અંદર જ્યાં જ્યાં એવા એવા કોઈ હતા અતિથિ કે જેને એમ થાય કે અહીંયા કાંઈ ખાવાનું મળતું નથી એને ત્યાં ઘરે ઘરે ભોજન પુગાડ્યું હોય તો મારો કહેવાનો અર્થ એ કે ઈશ્વરે જો કાંઈક આપ્યું હોય તો કાંઈક સત્કાર્ય કરી જાઓ. કાનદાસ બાપુ એમ કહેતા કે આ એક ભાઈ ઝૂંપડી છે ને આમ જો આપણે એટલા માટે બાંધી છે કે એક તો કાળીઓ ઠાકર બીજું સાધુ સંતો અતિથિ આપણે એની કંઈક સેવા કરીએ આપણી પાસે કાંઈ છે નહીં ભાઈ. બાપુ મને એમ કહેતા સુરેશભાઈ હો મને કે આપણી પાસે આમ જો નામ છે દામ નથી. મેં કીધું બાપુ નામ છે ને એટલે જ દામવાળા તમારી આજુબાજુમાં આટા મારે. મેં કીધું બાબાજી એમ કહેતા કે આપણી પાસે દામ નથી ભાઈ દેવદાન નામ છે નામ સ્મરણ આમ જો ચાલુ રાખવું જોઈએ અને અત્યારે એનું નામ સ્મરણ આપણે ખાલી કરીએ તો આપના મૂળનું નામ લઈ તો ઉર્જા આવી જાય ત્યારે એ મહાપુરુષ ભજન કરતા હોય છે અને દ્વારકાની ધરતી અને આખા એ દ્વારકામાં કોઈ પણ સમાજનો એવો સાહેબ માણા નહીં. હું તો બધાય સમાજને ધન્યવાદ આપું છું કે જેણે કાનદાસ બાપુને બહુ પ્રેમ કર્યો છે અને કાનદાસ બાપુએ એને અને એમાંય અમારા દ્વારકાધીશના એવા ભૂદેવો બ્રહ્મ સમાજ આખો અને કૃષ્ણ પરમાત્માની જે આરતી ઉતારા હોય એને જે નવરાવતા ધોરાવતા હોય એવા મહાપુરુષો અહીંયા કાનદાસ બાપુની સાનિધ્યમાં ભજન સાંભળવા આવતા હોય સેવા કરવા આવતા હોય અને એ બ્રહ્મ દેવતા પણ એમ કહેતા હોય મને કે દેવદાનભાઈ સંતો મહાપુરુષો તો લાખો કરોડો છે ઘણાય છે પણ આ બાબાજીમાં શું એમ કહેવાય છે કે ભજનની તાકાત છે. આપણે એમ થાય કે આને સાંભળે જ રાખી કારણ કે ભાઈક બળો તો રામ ભજ રામ વખત બળો કુશ દે અકલ બળી તો ઉપકાર કર દેહ ધીરા વળે એટલે એવા અમારા જીતુગીરી ગૌસ્વામી.